નમસ્તે વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ધોરણ 7 કે જેમાં ભૂગોળની અંદર પાઠ નંબર 13 આપત્તિ વ્યવસ્થાપન કે જે આપણે પાઠની સમજૂતી મેળવી લીધેલ છે. આજે આપણે પાઠ નંબર 13 આપત્તિ વ્યવસ્થાપન એ સ્વાધ્યાય પોથીમાં સમજીશું અને પૂરીશું, જેના પેજ નંબર છે 45, જેમાં આપણો પહેલા નંબરનો પ્રશ્ન છે. પ્રશ્ન 1, નીચેના દરેક પ્રશ્નના ઉત્તર માટે આપેલા વિકલ્પોમાંથી સાચો વિકલ્પ શોધી તેનો ક્રમ અક્ષર પ્રશ્નની સામે આપેલા ચોરસ બોક્સમાં લખો, કે જેમાં પહેલા નંબરનો આપણો વિકલ્પ છે, નીચેનામાંથી કઈ આપત્તિ એ કુદરતી આપત્તિ છે. જેમાં તમને વિકલ્પો આપેલા છે વિદ્યાર્થી મિત્રો, એ એટલે કે દુષ્કાળ, બી હુલ્લડ, સી બોમ્બ વિસ્ફોટ કે ડી આગ. તો વિદ્યાર્થી મિત્રો, આપણને ખબર છે કે આમાંથી હુલ્લડ, બોમ્બ વિસ્ફોટ અને આગ છે એ તો માનવસર્જિત આપત્તિ છે, તો આમાંથી એ એટલે કે દુષ્કાળ એ થશે આપણી કુદરતી આપત્તિ. હવે આપણે સમજીશું બીજા નંબરનો વિકલ્પ, નીચેનામાંથી કઈ આપત્તિ કુદરતી આપત્તિ છે. જેમાં વિકલ્પો છે એ એટલે કે આગ, બી ઔદ્યોગિક અકસ્માત, સી હુલ્લડ કે ડી ભૂકંપ. તો વિદ્યાર્થી મિત્રો, આમાંથી જવાબ આવશે ડી એટલે કે ભૂકંપ. ભૂકંપ છે એ કુદરતી આપત્તિ છે. હવે આપણે સમજીશું ત્રીજા નંબરનો વિકલ્પ, નીચેનામાંથી કઈ આપત્તિ કુદરતી આપત્તિ છે. જેમાં વિકલ્પો છે એ જ્વાળામુખી, બી ઔદ્યોગિક અકસ્માત, સી આગ અને ડી હુલ્લડ. તો આગળ આપણે પહેલા નંબરના વિકલ્પમાં જોયેલું હતું કે આગ અને હુલ્લડ છે એ માનવસર્જિત આપત્તિ છે, તે ઉપરાંત ઔદ્યોગિક અકસ્માત પણ માનવસર્જિત આપત્તિ છે, એટલે કે માનવો દ્વારા સર્જાય છે. જ્યારે જ્વાળામુખી છે એ કુદરત દ્વારા સર્જાય છે. આથી જ્વાળામુખી એ એટલે કે જ્વાળામુખી એ આપણી કુદરતી આપત્તિ થશે. ત્યાર પછી ચોથા નંબરનો વિકલ્પ, નીચેનામાંથી કઈ આપત્તિ કુદરતી આપત્તિ છે. જેમાં વિકલ્પો છે એ ઔદ્યોગિક અકસ્માત, બી બોમ્બ વિસ્ફોટ, સી સુનામી કે ડી હુલ્લડ. તેમાં જવાબ આવશે સી એટલે કે સુનામી. ત્યાર પછી પાંચમા નંબરનો વિકલ્પ, નીચેનામાંથી કઈ આપત્તિ કુદરતી આપત્તિ છે. જેમાં વિકલ્પો છે એ આગ, બી વાવાઝોડું, સી ઔદ્યોગિક અકસ્માત કે ડી બોમ્બ વિસ્ફોટ. તો વિદ્યાર્થી મિત્રો, આપણને ખબર છે આગ, ઔદ્યોગિક અકસ્માત અને બોમ્બ વિસ્ફોટ એ માનવસર્જિત આપત્તિ છે, જ્યારે વાવાઝોડું છે એ કુદરતી આપત્તિ છે. આથી જવાબ આવશે બી એટલે કે વાવાઝોડું. હવે આપણે સમજીશું ત્યાર પછીનો એટલે કે છઠ્ઠા નંબરનો વિકલ્પ, જેમાં છે નીચેનામાંથી કઈ આપત્તિ કુદરતી આપત્તિ છે. તેમાં વિકલ્પો આપેલા છે એ પૂર, બી બોમ્બ વિસ્ફોટ, સી ઔદ્યોગિક અકસ્માત કે ડી હુલ્લડ. તો વિદ્યાર્થી મિત્રો, આપણને ખબર છે આમાં જવાબ આવશે એ એટલે કે પૂર. ત્યાર પછી સાતમા નંબરનો વિકલ્પ, માનવસર્જિત આપત્તિ કઈ છે. જુઓ વિદ્યાર્થી મિત્રો, આગળના 6-6 વિકલ્પમાં તમને એ જ પૂછેલું હતું કે કુદરતી આપત્તિ કઈ છે. હવે તમને એમ પૂછ્યું છે અહીં કે માનવસર્જિત આપત્તિ કઈ છે. આ જ પ્રશ્નને વિદ્યાર્થી મિત્રો ફેરવીને પણ પૂછી શકાય કે નીચેનામાંથી કઈ આપત્તિ માનવસર્જિત આપત્તિ નથી. તો તમારે એ સમજવાનું રહેશે કે નથી એમ કે જ્યારે ત્યારે આપણો જવાબ આવશે માનવસર્જિત આપત્તિ નથી. જ્યારે તમને એવું પૂછાય ત્યારે તમારે સમજવાનું કે આ પ્રશ્નની અંદર તમને એમ પૂછેલું છે કે નીચેનામાંથી કઈ આપત્તિ એ કુદરતી આપત્તિ છે. જ્યારે અહીં આપણને સાતમા નંબરનો પ્રશ્ન છે કે નીચેનામાંથી કઈ આપત્તિ એ માનવસર્જિત આપત્તિ છે, એટલે આપણે વિકલ્પોમાંથી માનવ દ્વારા જે સર્જિત આપત્તિ હોય એ શોધવાની છે. જેમાં વિકલ્પો આપ્યા છે એ ઔદ્યોગિક અકસ્માત, બી દાવાનળ, સી દુષ્કાળ કે ડી ભૂકંપ. તો મિત્રો, આપણને ખબર છે કે દાવાનળ, દુષ્કાળ અને ભૂકંપ એ તો કુદરત આધારિત આપત્તિ છે, જ્યારે ઔદ્યોગિક અકસ્માત એ માનવસર્જિત આપત્તિ છે. આથી અહીં જવાબ આવશે એ એટલે કે ઔદ્યોગિક અકસ્માત. ત્યાર પછી આપણે સમજીશું આઠમા નંબરનો વિકલ્પ, માનવસર્જિત આપત્તિ કઈ
છે જેમાં વિકલ્પો છે એ દાવાનળ, બી બોમ્બ વિસ્ફોટ, સી જ્વાળામુખી કે ડી દુષ્કાળ. તો મિત્રો આના જવાબ આવશે બી, એટલે કે બોમ્બ વિસ્ફોટ. ત્યાર પછી એટલે આપણે નવમા નંબરનો વિકલ્પ, આગાહી શક્ય છે એવી કુદરતી આપત્તિ કઈ છે. મિત્રો આપણે સમજેલું હતું કે આપત્તિના મુખ્યત્વે બે પ્રકાર, કુદરતી આપત્તિ અને માનવસર્જિત આપત્તિ. ત્યારબાદ આપણે એ પણ સમજ્યું હતું કે કુદરતી આપત્તિના ત્યાર પછી પણ મુખ્યત્વે બે પ્રકાર પાડવામાં આવે છે, જેને કહી શકાય કે આગાહી કરી શકાય તેવી કુદરતી આપત્તિ અને આગાહી ન કરી શકાય તેવી કુદરતી આપત્તિ. હવે આપણે સમજીશું કે આમાંથી આગાહી કરી શકાય તેવી કુદરતી આપત્તિ કઈ છે, જેમાં વિકલ્પો આપ્યા છે એ જ્વાળામુખી, બી દાવાનળ, સી પૂર કે ડી ભૂકંપ. તો મિત્રો એમાં જવાબ આવશે સી, એટલે કે પૂર. પૂર એ એવી કુદરતી આપત્તિ છે કે જેની આપણે આગાહી કરી શકીએ છીએ, જ્યારે જ્વાળામુખી, દાવાનળ અને ભૂકંપ એ એવી કુદરતી આપત્તિ છે કે જેની આગાહી કરવી શક્ય નથી. ત્યાર પછી એટલે કે આપણે દસમા નંબરનો વિકલ્પ સમજીશું, આગાહી શક્ય છે તેવી કુદરતી આપત્તિ કઈ છે, જેમાં વિકલ્પો આપેલા છે કે એ જ્વાળામુખી, બી દાવાનળ, સી સુનામી કે ડી ભૂકંપ. તો વિદ્યાર્થી મિત્રો એમાં જવાબ આવશે ડી, એટલે કે ભૂકંપ. વિદ્યાર્થી મિત્રો અહીં તમને પ્રશ્નની અંદર પૂછેલું છે દસમા નંબરના વિકલ્પમાં કે આગાહી શક્ય છે તેવી કુદરતી આપત્તિ કઈ છે. તો મિત્રો આપણે સમજી ગયા કે આગાહી શક્ય છે તેવી કુદરતી આપત્તિ એટલે પૂર, વાવાઝોડું, દુષ્કાળ અને સુનામી એવી આપત્તિની એવી કુદરતી આપત્તિ છે કે જેની આગાહી કરવી શક્ય છે, જ્યારે ભૂકંપ, જ્વાળામુખી, દાવાનળ તેની આપત્તિ તે આપત્તિની છે ને કે આપણે આગાહી કરવી શક્ય નથી. આથી અહીં જવાબમાં મિસ્ટેક છે વિદ્યાર્થી મિત્રો. અહીં જવાબ આવશે તમને આગાહી શક્ય છે તેવી કુદરતી આપત્તિ, જેમાં તમારો જવાબ આવશે અહીં સુનામી, ભૂકંપ નહીં આવે વિદ્યાર્થી મિત્રો, સી જવાબ આવશે સુનામી. કેમ કે ભૂકંપ છે તેની આગાહી કરવું તો શક્ય જ નથી, જ્યારે જ્વાળામુખીની પણ આગાહી કરવી શક્ય નથી અને દાવાનળની પણ આગાહી કરવી શક્ય નથી. આથી અહીં જવાબમાં મિસ્ટેક છે વિદ્યાર્થી મિત્રો, ધ્યાન રાખજો. અહીં જવાબ આવશે આપણો સી સુનામી, આ ડી નહીં આવે ભૂકંપ, પરંતુ આમાં જવાબ આવશે સી. ત્યાર પછી આપણે અગિયારમા નંબરનો વિકલ્પ સમજીએ. તો અગિયારમા નંબરનો વિકલ્પ છે, કઈ ઘટના માટે પૃથ્વીના પેટાળમાં થતી ભૂગર્ભિક ક્રિયાઓ જવાબદાર છે, જેમાં વિકલ્પો છે એ પૂર, બી વાવાઝોડું, સી ભૂકંપ કે ડી દુષ્કાળ. તો મિત્રો આપણે આ પાઠની સમજૂતી વખતે આ બધી જ કુદરતી આપત્તિઓ વિશે વિસ્તૃતમાં ચર્ચા કરેલી હતી. આથી આપણને ખ્યાલ છે કે આમાં જવાબ આવશે સી, એટલે કે ભૂકંપ. ભૂકંપ છે એની ભૂકંપની ઘટના માટે પૃથ્વીના પેટાળમાં થતી ભૂગર્ભિક ક્રિયાઓ જવાબદાર છે. ત્યાર પછી આપણે બારમા નંબરનો વિકલ્પ સમજીશું, 16 જૂન 1819 રોજ ગુજરાતમાં કયા સ્થળે ભૂકંપ થયો હતો. એ જેમાં વિકલ્પો છે એ જૂનાગઢમાં, બી નવસારીમાં, સી વડોદરામાં કે ડી કચ્છમાં. તો જવાબ આવશે ડી, એટલે કે કચ્છમાં. ત્યાર પછી તેરમા નંબરનો વિકલ્પ, 12 જુલાઈ 1915 રોજ ગુજરાતમાં કયા સ્થળે ભૂકંપ થયો હતો. તો એમાં જવાબ છે, એમાં વિકલ્પ છે એ, એટલે કે અંજાર, બી એટલે કે ભાવનગરમાં, સી ચોટીલામાં કે ડી વલસાડમાં. તો મિત્રો અહીં જવાબ આવશે અંજાર, એટલે કે કચ્છમાં. યાદ રાખજો 16 જૂન 1819 રોજ કચ્છની અંદર ભૂકંપ થયો હતો, જ્યારે 12 જુલાઈ 1915 રોજ અંજાર એટલે કે કચ્છમાં ભૂકંપ થયો હતો. ત્યાર પછી આપણે સમજીશું 14મા નંબરનો વિકલ્પ, સુનામીની ઉત્પત્તિ માટે ઉત્પત્તિ મોટે ભાગે, જેમાં વિકલ્પો છે એ પ્રચંડ વાતાવરણીય તોફાનો દ્વારા જ થાય છે, બી ધોધમાર વરસાદથી થાય છે, સી સમુદ્ર તળના ભૂકંપો દ્વારા થાય છે કે ડી સમુદ્રી ટાપુ ડૂબી જવાથી થાય છે. તો એમાં જવાબ આવશે સી, એટલે કે સમુદ્ર તળના ભૂકંપો દ્વારા થાય છે. ત્યાર પછી 15મા નંબરનો વિકલ્પ,
સામાન્ય રીતે પૂરની ઘટનાને કોની સાથે જોડવામાં આવે છે? જેમાં વિકલ્પો છે એ સાગર સાથે, બી નદી સાથે, સી વાવાઝોડા સાથે કે ડી સુનામી સાથે. તો વિદ્યાર્થી મિત્રો, પૂર ક્યાં આવે? તો કે નદીમાં કે તળાવમાં પૂર આવે. આથી આપણે જવાબ આવશે અહીં બી, એટલે કે નદી. પૂરની ઘટનાને નદી સાથે સાંકળવામાં આવે છે. ત્યાર પછી હવે આપણે સમજીશું 16માં નંબરનો વિકલ્પ. જે વર્ષે વરસાદ ઓછો પડે ત્યારે કઈ આપત્તિ સર્જાય છે? જેમાં વિકલ્પો છે એ વાવાઝોડાની, બી પૂરની, સી દુષ્કાળની કે ડી ઝાડામુખીની. તો મિત્રો, અહીં જવાબ આવશે સી, એટલે કે દુષ્કાળની. જ્યારે વરસાદ વધુ પડે અથવા તો ઘણો બધો પડે એકી સાથે ત્યારે પૂરની આપત્તિ સર્જાય છે, અને જ્યારે વરસાદ ઓછો કે સાવ નહિવત પ્રમાણમાં પડે ત્યારે દુષ્કાળની આપત્તિ સર્જાય છે. ત્યાર પછી હવે આપણે સમજીશું પ્રશ્ન નંબર 2. યોગ્ય શબ્દો વડે નીચેના વિધાનોની ખાલી જગ્યા પૂરો, કે જેમાં પહેલા નંબરની ખાલી જગ્યા છે આપત્તિને સામાન્ય વ્યવહારમાં લોકો આપદા, અલ્પવિરામ, હોનારત કે ખાલી જગ્યાના નામે ઓળખે છે. તો મિત્રો, મેં તમને પાઠની સમજૂતી વખતે જ કહ્યું હતું કે આ પ્રશ્ન તમને પૂછાશે કે આપત્તિને સામાન્ય વ્યવહારમાં લોકો આપદા, હોનારત અને કયા નામે ઓળખે છે? તો જવાબ આવશે અહીં પ્રકોપ. ત્યાર પછી બીજા નંબરની ખાલી જગ્યા પૂરની આગાહી ખાલી જગ્યા છે. તો મિત્રો, આપણને ખબર છે પૂર એ એવી કુદરતી આપત્તિ છે કે જેની આગાહી કરવી શક્ય છે. આથી અહીં જવાબ આવશે શક્ય. ત્યાર પછી ત્રીજા નંબરની ખાલી જગ્યા ભૂકંપની આગાહી ખાલી જગ્યા છે. તો જેમાં એમાં જવાબ આવશે અશક્ય, કારણ કે ભૂકંપ છે એ ગમે ત્યારે આવી શકે, તેની આગાહી કરવી શક્ય નથી, શક્ય નથી. આથી અહીં આપણે લખશું અશક્ય. ત્યાર પછી ચોથા નંબરની ખાલી જગ્યા સામાન્ય રીતે પૃથ્વી સપાટીના કંપનને ખાલી જગ્યા કહે છે, જેમાં જવાબ આવશે ભૂકંપ. આપણે ભૂકંપની વ્યાખ્યા સમજી ગયા હતા કે જેમાં ભૂકંપની વ્યાખ્યામાં લખેલું હતું કે સામાન્ય રીતે પૃથ્વીની જે સપાટી છે એનું કંપન, એટલે કે એની ધ્રુજારી જે થાય છે, એને આપણે ભૂકંપ કહીએ છીએ. ત્યાર પછી આપણે પાંચમા નંબરની ખાલી જગ્યા સમજીશું, જે છે 26 જાન્યુઆરી 2001 રોજ ગુજરાતમાં ખાલી જગ્યા ખાતે ભૂકંપ થયો હતો. તો મિત્રો, આપણને ખબર છે 26 જાન્યુઆરી 2001 રોજ કચ્છ ખાતે ભૂકંપ થયો હતો. આથી જવાબ આવશે કચ્છ. ત્યાર પછી છઠ્ઠા નંબરની ખાલી જગ્યા પ્રચંડ વાતાવરણીય તોફાનોને વાવાઝોડું કે ખાલી જગ્યાના નામે ઓળખાય છે. તો એમાં જવાબ આવશે વિદ્યાર્થી મિત્રો ચક્રવાત, કારણ કે વાવાઝોડાને બીજા નામથી ચક્રવાત કહી શકાય છે. આથી અહીં જવાબ આવશે ચક્રવાત. ત્યાર પછી આપણે સાતમા નંબરની ખાલી જગ્યા સમજીશું, સાગરના તળિયે થતા ભૂકંપોથી ઉદ્ભવતા વિનાશકારી મોજા એટલે ખાલી જગ્યા. તો એમાં જવાબ આવશે સુનામી. સાગરનું જે તળિયું હોય એટલે કે નીચેનો ભાગ, જ્યાં ભૂકંપના ઉદ્ભવથી જે વધારા વિનાશકારી એટલે કે ખૂબ જ વિનાશ કરનારા જે મોજા ઊંચા ઊંચા ઉછળે છે, તેને આપણે શું કહીશું? તો જવાબ આવશે વિદ્યાર્થી મિત્રો સુનામી. ત્યાર પછી આપણે આઠમા નંબરની ખાલી જગ્યા સમજશું, ખાલી જગ્યાની ઉત્પત્તિ માટે સાગર તળે થતા ભૂકંપો જવાબદાર છે. તો મિત્રો, આપણી સાતમા નંબરની ખાલી જગ્યા હતી એને અનુરૂપ જ નવમા નંબરની ખાલી જગ્યા છે. આથી આપણને ખ્યાલ આવે કે સાતમા નંબરની ખાલી જગ્યામાં જે જવાબ હતો એ જ આઠમા નંબરની ખાલી જગ્યામાં આવશે. આથી અહીં જવાબ આવશે સુનામી, કે સાગરના તળિયે જે મોજા ઉત્પન્ન થાય છે એ ભૂકંપો માટે જવાબદાર છે. તો એવા મોજા એટલે કેવા મોજા? તો કે સુનામી. ત્યાર પછી નવમા નંબરની ખાલી જગ્યા સુનામી સમયે ખાલી જગ્યાથી દૂર ખસી જવું જોઈએ. તો મિત્રો, સુનામી કઈ જગ્યાએ આવે? તો કે દરિયામાં આવે. તો આપણે સુનામી સમયે દરિયા કિનારાથી દૂર ખસી જવું જોઈએ. ત્યાર પછી દસમા નંબરની ખાલી જગ્યા પૂરની ઘટનાને સામાન્ય રીતે ખાલી જગ્યા સાથે જોડવામાં આવે છે. વિદ્યાર્થી મિત્રો, આ વસ્તુ યાદ રાખજો કે સુનામી છે એ દરિયાની અંદર આવે, જ્યારે પૂરની ઘટના છે એ નદીની અંદર થાય છે. આથી પૂરની ઘટનાને આપણે નદી સાથે જોડીએ
છીએ. ત્યાર પછી 11મા નંબરની ખાલી જગ્યા. પૂર પછી ખાલી જગ્યાના પાણીથી બનાવેલો ખોરાક ખાવો જોઈએ નહીં, ન ખાવો જોઈએ. તો પૂર આવી ગયા પછી પૂરનું જે પાણી આપણે સંગ્રહ કરીને રાખેલું હોય વિદ્યાર્થી મિત્રો, એનાથી બનાવેલો ખોરાક ખાવો જોઈએ નહીં, કેમ કે એ પાણી હોય છે એ જંતુવાળું હોય છે. આથી અહીં જવાબ આવશે પૂર. ત્યાર પછી 12મા નંબરની ખાલી જગ્યા, જેમાં છે આપત્તિમાં જે લોકો કાયમી ખાલી જગ્યા બને તેમની સાર સંભાળનો બંદોબસ્ત કરવો ઘણો કઠિન છે. તો મિત્રો, આપણને ખબર છે કે આપત્તિની અંદર જે લોકો વિકલાંગ બની જાય, એમાં પણ કાયમી વિકલાંગ બની જાય, તેની સાર સંભાળ રાખવી ખૂબ જ અઘરી છે, ખૂબ જ કઠિન છે. આથી અહીં જવાબ આવશે વિકલાંગ. ધન્યવાદ વિદ્યાર્થી મિત્રો. ત્યાર પછીનું આપણે આગળના વિડીયોમાં સમજીશું.